તો મુંબઈમાં કોંગ્રેસ એનસીપીની બેઠક પૂર્ણ થઈ ગઈ છે અને આ બેઠક બાદ પૃથ્વીરાજ ચૌહાણે કહ્યું છે કે કોંગ્રેસ અને એનસીપી શિવસેનાને મળશે અને આ ત્રણેય પક્ષોની બેઠક હવે શરૂ થઈ ચૂકી છે. વરલીના નહેરુ સેન્ટરમાં કોંગ્રેસ શિવસેના અને એનસીપીની નેતાઓની બેઠક શરૂ થઈ ગઈ છે જેમાં શરદ પવાર, જયંત પાટીલ, સંજય રાઉત પણ હાજર છે. તો મુંબઈમાં કોંગ્રેસ એનસીપી અને શિવસેના વચ્ચેની મહત્વપૂર્ણ બેઠકની શરૂઆત વરલી નહેરુ સેન્ટર ખાતે થઈ ગઈ છે અને આ બેઠક બાદ ત્રણેય પક્ષના નેતાઓ રાજ્યપાલને મળવા માટે જઈ શકે છે. જોકે જે રીતે મહારાષ્ટ્રમાં સરકાર ગઠનને લઈને જે કવાયત ચાલી રહી હતી તેમાં આજે દિવસ દરમિયાન બેઠકોનો જ દોર ચાલ્યો છે અને પહેલા શિવસેનાના ધારાસભ્યોની માતોશ્રી ખાતે બેઠક મળી હતી, ત્યારબાદ કોંગ્રેસ અને એનસીપીના નેતાઓની વચ્ચે બેઠક થઈ હતી અને હવે ત્રણેય પક્ષો એટલે કે કોંગ્રેસ, શિવસેના અને એનસીપીના નેતાઓ વચ્ચે વરલી નહેરુ સેન્ટર ખાતે બેઠક શરૂ થઈ ચૂકી છે અને તેમાં જે રીતે ફોર્મ્યુલા સરકાર ગઠનને લઈને અગાઉ નક્કી કરવામાં આવી હતી તેને આખરી ઓપ આપવામાં આવે તેવું પણ મનાઈ રહ્યું છે. આ બેઠકમાં અહેમદ પટેલ, કેસી વેણુગોપાલ, ઉદ્ધવ ઠાકરે, સંજય રાઉત, શરદ પવાર પણ હાજર છે. મહત્વના સમાચાર મળી રહ્યા છે. મુંબઈ વરલી નહેરુ સેન્ટર ખાતે કોંગ્રેસ, એનસીપી અને શિવસેનાના નેતાઓની મહત્વપૂર્ણ બેઠકની શરૂઆત થઈ ચૂકી છે. શરદ પવાર, જયંત પાટીલ, સંજય રાઉત, ઉદ્ધવ ઠાકરે, અહેમદ પટેલ, કેસી વેણુગોપાલ સહિતના નેતાઓ આ બેઠકમાં હાજર છે અને મહારાષ્ટ્રમાં ત્રણેય પક્ષોની સંયુક્ત સરકાર ગઠનને લઈને જે ફોર્મ્યુલા નક્કી કરાઈ છે તેને આખરી ઓપ આપી દેવામાં આવ્યો છે અને જે કોમન મિનિમમ પ્રોગ્રામ નક્કી કરવામાં આવ્યો છે તેને અંગે પણ આ બેઠકમાં ચર્ચા કરીને રાજ્યપાલને મળવા માટેનો સમય પણ નક્કી કરી દેવામાં આવશે. તો મુંબઈમાં સરકાર ગઠનને લઈને મહત્વપૂર્ણ બેઠક જેમાં શરદ પવાર, જયંત પાટીલ, સંજય રાઉત, ઉદ્ધવ ઠાકરે, અહેમદ પટેલ, કેસી વેણુગોપાલ સહિતના નેતાઓ ઉપસ્થિત છે. મુંબઈમાં આજે મહારાષ્ટ્રની સરકારને લઈને બેઠકોનો દોર ચાલી રહ્યો છે, ધમધમાટ શરૂ થઈ ગયો છે અને આજે સાંજ સુધીમાં મહત્વપૂર્ણ જાહેરાત પણ થઈ શકે છે. તો આજ વિશે વધુ જાણકારી આપવા જોડાયા છે એસોસિએટ એડિટર નીરુ. નીરુ, જે રીતે બેઠકોનો ધમધમાટ જોવા મળી રહ્યો છે અને અત્યારે જે મહત્વપૂર્ણ બેઠક હવે થઈ રહી છે, ક્યાં સુધીમાં હવે મહારાષ્ટ્રમાં સરકાર ગઠનને લઈને આ ત્રણેય પક્ષના દ્વારા મહત્વપૂર્ણ નિવેદન આવી શકે એમ છે? જી, હવે હું આપને જણાવી દઉં કે અત્યારે જે મહત્વપૂર્ણ બેઠક ચાલી રહી છે મહાઆઘાડીની, એકનાથ શિંદે, સુભાષ દેસાઈ, બાળાસાહેબ થોરાત, પૃથ્વીરાજ ચૌહાણ જેવા તમામ દિગ્ગજ નેતાઓ ત્યાં પહોંચી ગયા છે અને નહેરુ સેન્ટરમાં આ જે બેઠક ચાલી રહી છે ત્યાં થોડી વારમાં જ ઉદ્ધવ ઠાકરે પણ જે છે તે આમાં હાજર રહેવાના છે. અને ખાસ કરીને હું આપને જણાવી દઉં, અત્યારે તમામ જે બેઠકમાં વાતચીત થઈ રહી છે તે અંતિમ ચરણમાં છે અને આવતીકાલે તમામ ત્રણેય દળ મળી અને રાજ્યપાલને સરકાર રચવાનો જે છે તે દાવો કરવાના છે. તેઓ અંતિમ તબક્કાની જે છે તે બેઠક લઈ રહ્યા છે જેમાં ત્રણેય દળના તમામ નેતાઓ અત્યારે હાજર છે. નરેન્દ્ર જી, આભાર. નીરુ.